अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुहू. કેમ છો સગલા? ખૈરિયતમાં છો ઇન્શાલ્લાહ. આજે આપણે ઓસ્ટિયોપોરોસિસની જિકર કરીએ. એ શું છે? તમારા હાડકા, તમારા હડ્ડીઓ મજબૂત છે, બોન, ઓકે, લેઝો. લેકિન આ બીમારીથી એ ઘણું કમજોર થઈ જાય. એની મિનેરાલિઝેશન ઓસસ છે ને, બોન મિનેરાલિઝેશન કમ થઈ જાય. તો એનું રિસ્ક શું છે કે ફ્રેક્ચર, ઓકે, તૂટી જાય. હવે જ્યાદા કેને થાય કે બૈરાઓને મેનોપોઝના બાદ હોર્મોનના સબબ, ઓકે, એસ્ટ્રોજન તમારા કમ થઈ જાય તો રિસ્ક જ્યાદા થઈ જાય ઓસ્ટિયોપોરોસિસનો. લેકિન મર્દો બી ખ્યાલ રાખે એમ થઈ શકે તમને બી. અને જેનેટિકના સબબ બી થઈ શકે. તમારા માને ઓસ્ટિયોપોરોસિસ હતું તો તમારો રિસ્ક જ્યાદા થઈ જાય. તમને ખ્યાલ રાખવું જોશે. ઘણી બીમારીઓના સબબ બી તમને ઓસ્ટિયોપોરોસિસનો રિસ્ક જ્યાદા થઈ જાય. યા તો એવી દવા આવે છે જેના સબબ તમારો રિસ્ક જ્યાદા થઈ શકે. એક મિસાલ લઉં છું કે તમારું બ્રેસ્ટ કેન્સર હોય, કેન્સર du sein, તો એવા થેરાપી આવે છે, એવી દવા આવે છે જેના સબબ તમારું ઓસ્ટિયોપોરોસિસનો રિસ્ક જ્યાદા થાય. કોર્ટિકોસ્ટેરોઇડ એ બી તમે જ્યાદા લેતા જ જાઓ, એવી બીમારીઓ હોય તો એનાથી બી તમારું રિસ્ક ઓસ્ટિયોપોરોસિસનું જ્યાદા થાય. તો હવે તમારા બોન્સ, વોઝો, એવું ટીશ્યુ છે કે constamment એ રિમોડેલિંગ થાય. બોન રિમોડેલિંગ, le remodelage osseux. અંદર થોડું તૂટે, પાછું બને, પૂરી જિંદગી એમ થાય, ઓકે. 25 સાલની ઉંમર તક તમારું એ બોન મિનેરાલિઝેશન છે ને મજબૂતી વા તક જ્યાદા થાય. 25 સાલ બાદ સ્ટેબલ રહે, ça stabilise, તાકે 40-50 સાલ લગ પછી પાછું કમ થતું જાય. એ ફિઝિયોલોજિક છે, સગલાને એમ થશે. તો ખ્યાલ રાખજો કે તમારા 25 વર્ષ લગ તમને કેલ્શિયમ ને એ બધું ચીજ તમને તનાવલ કરવાનું છે, ઓકે, તાકે તમારું જે સ્ટોક છે ને એ મેક્સિમમ બની જાય. કેમ કે એના બાદ પછી જ્યાદા નહીં બને, ઓકે. તો તમે હવે ગીરી જાઓ, તમારું આમ સહેલથી તમારું ફ્રેક્ચર થઈ જાય યા તો તમારી લંબાઈ કમ થઈ જાય તો એના સબબ તમે ઓસ્ટિયોપોરોસિસનું ડાયગ્નોસિસ કરવું જરૂરત છે, ઓકે. તો એ કંઈ સીટી સ્કેન છે, સ્કેનર, ઓસ્ટિયોડેન્સિટોમેટ્રી. તો એ ડાયગ્નોસિસ થઈ જાય તો શું કરવું? પાણી જ્યાદા પીજો, ચાલજો. ચાલવામાં ફિઝિકલ એક્ટિવિટી કરતાં તમારું બોન મિનેરાલિઝેશન થતું જ જાય, બરાબર, કમ ના થઈ જાય. એ તમને હિફાજતમાં રાખે. બીજું શું કે એવી દવા, કેલ્શિયમ, વિટામિન ડી અને ઓસ્ટિયોપોરોસિસની ખાસ એવી દવા બી આવે છે. એ તમારા ડાક્ટર સાથે વાત કરશો, એ તમને કહે છે, ઓકે. ચાલો સગલા, ખુદા હાફિઝ.